નવોદય ક્લાસ પ્રકરણ 1 સંખ્યા અને સંખ્યા પદ્ધતિ એમાં આગળના પોઈન્ટ આપણે કંઈક આવા છે કે જો કોઈ સંખ્યા આપેલી હોય અને એના અંકોથી આપણે નાનામાં નાની સંખ્યા તૈયાર કરવા માટે આપેલા અંકોને ચડતા ક્રમમાં ગોઠવવાના. એ તો આપણને ખબર જ છે બધાને કે કોઈ પણ સંખ્યા તમારે મોટામાં મોટી બનાવવાની હોય તો તમારે ઉતરતા ક્રમમાં લખવાના અને નાનામાં નાની બનાવવાની હોય તો કયા ક્રમમાં લખવાના? ચડતા એટલે કે નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવા. બરાબર. અને આ ટોપિક તમે યાદ કરશો એટલે લગભગ છઠ્ઠા ધોરણમાં 50% ગણિત આવડી જશે. બરાબર. બીજું એ કે સૌથી નાનો અંક જે છે ને એને વધારે વખત શું કરવાનું? સૌથી નાનો અંક જે છે એને વધારે વખત લખવાનો. પણ ક્યારે? કે જો અંકો ઓછા આપ્યા હોય તો. જો સંખ્યાના અંકો પૂરેપૂરા આપ્યા હોય, તમને એમ કીધું 4 અંકની સંખ્યા બનાવો, 4 અંક આપ્યા હોય તો કઈ માથાકૂટ કરવાની થતી નથી. તો આપણે ડાયરેક્ટ ચડતા ક્રમમાં ગોઠવી દઈએ, ઉતરતા ક્રમમાં ગોઠવી દઈએ એટલે સંખ્યા મળી જાય. પણ જો આવો કઈક દાખલો આપ્યો હોય કે દાખલા તરીકે 9 2 3 કેટલા અંકો છે? 3 અંકો છે. કેટલા અંકની સંખ્યા બનાવવાની છે? તો એક અંક ઘટ્યો કે ન ઘટ્યો? તો હવે શું કરવાનું? પહેલા જે અંકો આપ્યા છે ને એના ચડતા ક્રમમાં ગોઠવી. એટલે નાના નાની સંખ્યા કઈ છે? તો કે 2 સૌથી નાનો, એનાથી મોટો 3 અને એનાથી મોટો 9. પણ આ કેટલા અંકની સંખ્યા બની? જ્યારે આવી રીતે અંકો ઘટતા હોય અને આપણે નાનામાં નાની સંખ્યા બનાવવાની હોય તો નાના અંકને 2 ઉડી દેવાનો, એટલે કે આને 2 વખત આપણે લખવાનું. એટલે 4 અંકની સંખ્યા બનાવવા માટે તો આગળનો અંક એટલે કે નાનો અંક 2 ઉડાય એટલે 2 વખત લખાય. 3 9 એટલે કે 2239. સમજાય છે? એવી જ રીતે જો આપેલા અંકોમાં 0 અંક હોય, કોણ હોય? 0. જો 0 હોય તો બનતી સંખ્યામાં ડાબી બાજુથી બીજા સ્થાને 0 મૂકવાનું. જો આગળ 0 મૂકશો તો સંખ્યા નહીં બને એવું મેં તમને શીખવાડેલું છે. શીખવાડ્યું છે? દાખલા તરીકે કોઈ સંખ્યાના અંકો આપ્યા હોય કેવી રીતે પછી તમે એને ચડતા ક્રમમાં ગોઠવી દો તો આ સંખ્યા કેટલા અંકની બની? 478. કેટલા અંકની બની? 3 અંકની. 4 અંકની સંખ્યા બનાવી શકાતી નથી. આપણી પાસે ભલે 4 અંકો છે તો પણ 4 અંકની બનાવી શકાતી નથી. આવું થાય તો તમારે શું કરવાનું? તો કે જો 8 2 0 એ આપેલા અંકોમાં આપણે 5 અંકની સંખ્યા બનાવવાની છે. કેટલા અંકની બનાવવાની છે? 5 અંકની. પહેલા ને ચડતા ક્રમમાં ગોઠવી દો, પણ પહેલા આવશે 0 2 8. હવે જો 0 2 8 ચડતા ક્રમમાં ગોઠવ્યા એટલે 0 ને આપણે પાછળ લઈ લેવાનો. ગમે ત્યારે 0 આગળ આવે તો એ ડોટ ડાયન આપણે પાછળ લઈ લેવાનું. સમજાય છે? હવે કેટલા અંકની બનાવવાની છે? તો કે 5 અંકની સંખ્યા બનાવવાની છે. કેટલા અંકો ઘટે છે? 2 અંકો. 2 વખત 0 વધારે વખત લખી દેવાનો. 2 0 0 0 8. આ સંખ્યા બની એ આપેલા અંકોમાં સૌથી નાનામાં નાની સંખ્યા બની. જો આની મોટા મોટી સંખ્યા કે તો આને ઉલટાઈ દેવાનું. 8 અને પછી 2 ને આગળ લઈ લેવાનું. 0 ને બધાને ક્યાં મૂકી દેવાના? તો આ સંખ્યા છે મોટા મોટી સંખ્યા બની? ના બની. શું આ બની? કેમ કે આપણે મોટો અંક 2 વડવો પડે, એને 3 વખત લખો. 2 અને 0. આ મોટી સંખ્યા બની. આ થોડી મોટી બને? ન બને ને. મોટું કોણ બને? 88820 કે 82000 મોટા બને? 88000 મોટા કે 82000 મોટા? એટલે જો મોટા મોટી સંખ્યા તમને કે તો મોટો અંક 2 વડવાનો, જો નાના નાની સંખ્યા કે તો નાનો અંક 2 વડવાનો. પણ જો 0 આવતો હોય તો 0 ને આપણે વચ્ચે લઈ લેવાના. 0 ને આપણે આ બાજુ છેડે રાખી શકીએ નહીં. કેમ કે જો આ બાજુ 0 ને તમે છેડે રાખો તો સંખ્યા કેવી બને? તો કે ખાલી 28 જ બને ને. આપણને તો 5 અંકની સંખ્યા કીધી છે તો આવી રીતે 5 અંકની સંખ્યા મેળવવાની હોય. કે જો આપણે ગણિતમાં 1 અંકવાળી સંખ્યા, 2 અંકવાળી સંખ્યા, 3 અંકવાળી સંખ્યા, 4 અંકવાળી સંખ્યા, 5 અંકવાળી સંખ્યા, 6 અંકવાળી સંખ્યા, ઘણા બધા અંકવાળી સંખ્યા હોય. પણ આપણે છે ને ખાલી 4 અંકો સુધી જઈએ તો આપણે એકડા હોય. એકડા જોયા ને બધા કેવા હોય? ઠીક. મેં કે પૂછું સિંહ તો આવતું છે એવું ન હોય? તો એ કોને આવે? ઈ બારક્ષરી ને આવે. તો એકડા જે છે
તો એમાં એકડાની શરૂઆત ક્યાંથી થાય? આપણે એ ભણી ગયા 0 થી, બરાબર? 0 થી ગણતરી કરો તો ખાલી એક જ અંક આવતો હોય એવી કેટલી સંખ્યા છે? ખાલી એક જ અંક આવતો હોય, એક જ અંક આવવો પડે પ્રત્યેક, ખાલી એક જ અંક આવવો પડે, ખાલી એક આવવો પડે એવું નહીં. દર્શન, અંશ, 100 અને 0 એમ નહીં, એક અંક વાળી કેટલી સંખ્યા લઈ શકાય એમ. હા 0 1 2 3 4 5 6 7 8 9. જો 0 થી શરૂ કરો એટલે 0 થી માંડીને 9 સુધીની સંખ્યા છે ને બધામાં એક જ અંક આવે. મેં એમ નહોતું પૂછ્યું કે શરૂઆત ક્યાંથી થાય, કે છેલ્લો અંક કયો હોય, કે નાનો અંક કયો, એવું નહીં. તમે એકડા લખતા હોય, આપણે 0 તો લખતા નથી પણ એક લખીએ ને 1 2 3 4 5 6 7 8 9 10. હવે અહીંયા જુઓ કે માત્ર એક જ અંક આવતા હોય એવી કેટલી સંખ્યા છે? કેટલા અંકો એવા છે? તો કે જો અહીંથી ગણો 1 2 3 4, ટૂંકમાં 1 થી 9 આ અને 1 0 કરીને કેટલી છે? 10 સંખ્યા એવી છે કે જેમાં એક જ અંક આવે છે. શરૂ ક્યાંથી થાય છે? તો કે 0 થી 9 સુધીની કુલ 10 સંખ્યા જેમાં એક જ અંક આવે છે. જેમાં તમે કેનો સમાવેશ કરી શકો? તો કે 0 1 2 3 4 5 6 7 8 9. તો પછી 10 કેમ ન લીધા આપણે? કેમ કે એ 2 અંક વાળી સંખ્યા છે. હવે 2 અંકની પહેલી સંખ્યા કઈ થઈ? 10. અરે 2 અંકની છેલ્લી સંખ્યા કઈ થઈ? છેલ્લી સંખ્યા જેમાં 2 અંકો હોય. અંશભાઈ રાઈટ, 99. 99 2 અંક વાળી છેલ્લી સંખ્યા છે. કેમ 2 અંક વાળી છેલ્લી સંખ્યા છે? કેમ કે 99 પછીની સંખ્યા કઈ? 100. અને 100 માં કેટલા અંક? 3. સમજાય છે? એટલે હવે અહીંયા જુઓ કે 99 10 થી માંડી 99 સુધીની સંખ્યા છે એમાં 2 અંકો આવે છે. પણ એ સંખ્યા કેટલી? એ કેટલી સંખ્યા થાય? તો કે 1 થી 100 સુધીની સંખ્યા આપણે લઈએ જેમાં 0 ની ગણતરી ના કરીએ તો કેટલા અંકો એક અંક વાળા થાય? એક જ અંક, 0 ની ગણતરી નથી કરવાની. આપણા સમજવા માટે એ દાખલામાં કે નથી આવતું, આપણા સમજવા માટે હું તમને સમજાવવા માટે એ કહું છું. 9 સંખ્યા એવી છે કે જેમાં એક જ અંક આવે છે. હવે તમે 1 થી શરૂ કરો તો 9 સુધીની સંખ્યા છે એ કેટલા અંક વાળી છે? એક અંક વાળી. તો હવે 10 થી શરૂ કર્યું તો 99 સુધી ગયા તો 99 સુધી આપણે જઈએ તો આ આપણી પાસે કેટલી સંખ્યા થઈ? 9 થઈ. અને આ સંખ્યા કેટલી? તો કે 1 થી 100 સુધીની સંખ્યાની ગણતરી કરો એમાં 100 ને નહીં લેવાના એટલે 99 સુધીની 2 અંક વાળી થાય. જો સરખું સમજજો નહીતર કાંઈ સમજાવવાનું નથી. 1 થી 99 સુધીની સંખ્યા છે એમાં 1 અંક અને 2 અંક બંને ભેગા આવી ગયા. કેમ કે 1 અંક વાળી ચાલુ થાય થી માંડીને 2 અંકની છેલ્લી સંખ્યા લીધી. હવે કુલ કરીને કેટલી સંખ્યા થઈ? 99 થઈ ને. 1 થી શરૂ કરો એટલે 99 સુધી જાઓ એટલે 99 સંખ્યા થઈ કે ના થઈ? એમાંથી 1 અંક વાળી સંખ્યા કેટલી છે? એ 9 બાદ કરજો વધ્યા કેટલા? તો 2 અંક વાળી કેટલી સંખ્યા હશે? ઓકે 90 સંખ્યા. કેટલી? 90 સંખ્યા એવી હશે કે જેમાં 2 અંક વાળો થાય. હવે 3 અંક વાળી પહેલી સંખ્યા કઈ? જો અહીંયા 3 અંક વાળી લેવાની છે અને એક 4 અંક વાળી હારો લઈ લઈશું આપણે. હવે 3 અંક વાળી પહેલી સંખ્યા થઈ 100. તો છેલ્લી સંખ્યા કઈ થશે? જો આમાંથી નજીક એક બીજા 2 તમને મુદ્દા શીખવાડી દઈશ. આ 100 છે એ 3 અંક વાળી પહેલી સંખ્યા. તો છેલ્લી સંખ્યા કઈ? કુશલભાઈ રાઈટ ઇન રાઈટ 999. હવે જો એક તમને આપણી ભાષાની ગણતરી શીખવાડી કે તમે 99 માંથી 9 ને બાદ કરો કેટલા મળે? આ 90 છે. અહીં જવાબ આવ્યો કે ના આવ્યો? હવે જો અહીં આપણી પાસે કેટલા છે? નથી. 999 માંથી ઉપરની સંખ્યા બાદ કરજો એટલે કેટલા બાદ કરવાના?
કેટલા વધશે? 900 તો આ સંખ્યા કેટલી હશે? 900 જો આવું કઈ ગણિતમાં કીધું નથી, આપણી ભાષામાં આપણે શીખીએ છીએ. આપણી ભાષામાં એટલે આપણી રીતે આપણે શીખીએ છીએ. આપણી ભાષા એટલે કે ગણિતની ભાષા અલગ ન હોય. હવે તો કે 4 અંક વાળી પહેલી સંખ્યા કઈ આવે? દર્શનભાઈ ભૂલી ગયા. પરેશભાઈ રાઈટ. 1000 1000 1000 એક ની પાછળ 3 મીંડા. હવે છેલ્લી સંખ્યા કઈ આવે? છેલ્લી 4 અંક વાળી છેલ્લી સંખ્યા કઈ આવે? શું વાત છે? અંશભાઈ કહે છે રાઈટ 9999. જેમ મેં તમને અહીંયા શીખવાડ્યું અહીંયા તમે કરી શકો કે ન કરી શકો? કે 9999 માંથી 999 બાદ કરી દો 0 0 0 9000 તો 1000 થી 9999 સુધીમાં કુલ કરીને 9000 સંખ્યાઓ એવી છે કે જેમાં 4 અંકો આવે છે. કેટલા અંકો આવે છે? 4. અને કયા કયા અંકો આવે છે તમારે ભણવું હોય તો 10 થી શરૂ કરી 99 સુધીની સંખ્યા લખજો અને પછી સંખ્યા ગણજો એટલે એ સંખ્યા 90 જ થશે. 100 થી માંડીને 999 સુધીના એકડા લખજો પછી સંખ્યા ગણજો એટલે 900 સંખ્યા થશે. 1000 થી 9999 સુધીની સંખ્યા લખશો એટલે 9000 સંખ્યાઓ તમને મળશે. એટલું બધું લાંબુ આપણે કરવા જઈએ તો કેટલું બધું થઈ જાય. સમજાય છે? હવે આપણી પાસે છે 1 થી માંડીને 100 સુધીની સંખ્યા લખવામાં આવે ત્યારે 0 થી માંડીને 9 સુધીના. હવે જો આપણે સંખ્યા કોઈ પણ સંખ્યા બનાવતા હોય શરૂઆત ક્યાંથી થાય? 0. છેલ્લો અંક કયો હોય? અંશ 9. એનાથી જ બધી સંખ્યા બનશે. દાખલા તરીકે તમારે 89 બનાવવા છે. જો આપણી પાસે સંખ્યા છે, હું તમને એ રીતે સમજાવું કે 0 થી માંડી 9 સુધીની સંખ્યા આવે. બરાબર? તમને એમ કીધું 89 બનાવો તો આ બે અંક લેશો કે નહીં લો? 10 બનાવો તો આ બે અંક લેશો કે નહીં લો? 30 બનાવો તો આ બે અંક લેશો કે નહીં લો? ટૂંકમાં અંક ક્યાંથી લેશો? આમાંથી નથી લેશો ને? આની બહારનો એક અંક આવશે? ગમે તે સંખ્યા તમારે બનાવીને આની બહારનો અંક આવે તો મને કહેજો. આવશે કોઈ દિવસ? નહીં આવે ને? રાઈટ. તો હવે એમ પૂછે છે કે આપણે 1 થી 100 સુધીના એકડા લખીએ. 1 થી 100 સુધીના એકડા લખીએ તો 1 થી 100 સુધીમાં 0 કેટલા આવે? ચાલો વિચારો. 0 કેટલા આવે? ગણો, વિચારો જે રીતે. 0 કેટલા આવશે? હાલો જલ્દી જલ્દી, કમ ફાસ્ટ. તરુણભાઈ 11 વખત 0 આવશે. કયા કયા 0? 11 જે 0 છે એ કયા કયા છે? 0 10 20 30 40 50 60 70 જો પહેલા ગણતરી કરો, આપણને નો આવડે તો 10 1 0 20 2 30 3 40 50 60 70 80 90 અને 100. 100 જે છે કેટલા 0 આવશે 100 માં? 2. એટલા માટે 10 થી શરૂ કરો અને 100 સુધી જાવ એટલે 11 0 આવશે. કેમ કે 1 થી તમે 0 થી આખી લાઈન આડી લખો આવી રીતે તમે લખતા હોય 10 20 30 40 50 60 70 80 90 અને 100. તો આ નીચેની આખી લાઈન છે 10 ની લાઈન હોય કે ના હોય? તો કે પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો, 9 0 સુધી. અહીંયા 10મો 0 પણ 100 માં 2 0 આવે છે એટલે કેટલા થયા? 11 0 આવશે. કેટલા 0 આવશે? જો આ પ્રશ્ન પૂછાઈ શકે કે 1 થી 100 સુધીમાં કુલ કરીને કેટલા 0 આવે? હાલો 1 થી 100 સુધીમાં કેટલા એકડા આવે? એકડા વિચાર હાલો ફટાફટ. તરુણભાઈ 21 વખત આવે. કેવી રીતે 21 વખત આવશે? જો 1 10 પેલા 2 થયા, પછી બીજી આખી લાઈન તમે ગણો એટલે 10 9 થશે ને એ 11 છે એમાં 2 આવશે એટલે 10 થઈ ગયા. એટલે કેટલા 0 કુલ કરીને એકડા થયા? 10 ને 2 12. અને પછી દરેક લાઈનમાં એક એક એકડો આવશે. વિચારો જોઈએ આવે કે ન આવે? અને 100 વાળી લાઈનમાં છેલ્લે એકડો આવશે કે નહીં આવે? એમ કરીને કુલ કેટલા એકડા થયા? 21. 2 કેટલી વખત આવશે? ગણો ગણો હાલો ફટાફટ. હાલો અંશભાઈ 20 વખત. બહુ સરસ. હાલો 20 વખત. 30 કેટલી વખત? સોરી 3 કેટલી વખત આવશે? 20 વખત. 4
ગણતરી કર્યા વગર વાહ ભાઈ વાહ, છોકરા હોશિયાર થઈ ગયા હો. બોલ ખુશી. હા 20 વખત. 5 પ્રતીક 20 વખત. 6 20 વખત. સરસ, ગુડ વર્ક. ચલો આગળ. અંશ 20 વખત. સરસ. 8 20 વખત. 9 નીલમ 20 વખત. ટૂંકમાં જો અહીંયા તમે જોઈ શકો કે આ બે અલગ પડે, બાકી બધામાં એક સરખું આવે. પણ પૂછાય કોણ? જે અલગ પડતું હોય એ. સૌથી વધારે પોપ્યુલર કોણ હોય? સરખા હોય ન હોય. કોઈ જો બહુ તોફાની હોય ને ઈ સાહેબ ને આમ નજરે હોય કે આ બહુ તોફાની છે, એક બહુ હોશિયાર સાહેબ ની નજરે હોય. સમજાય છે? કાં તો બહુ તોફાની બની જવાનું જે સારું નહીં, અને કાં બહુ હોશિયાર બની જવાનું. વચગાળામાં રેવી તો આપણને કોઈ સંભાળે નહીં. આમાં એવું છે કે આ જે છે ને એ બે અળવિતરા માણસો છે. દોઢ ડાયા. જો આ એમ કહેશે કે મારે 11 વખત રહેવાનું છે, અને આ એમ કહેશે મારે 21 વખત રહેવાનું છે. બાકી બધા શાંતિ બેઠા છે. આપણે તમ તાર 20 માં શાંતિ છે. સમજાય છે? એટલે તમને પૂછે કે 2 થી માંડીને 9 સુધીની સંખ્યા છે, દરેક સંખ્યા કેટલી વખત આવશે? 20 વખત આવશે. પણ 0 11 વખત અને 1 21 વખત આવશે. સમજાય કે ના સમજાય?